જલા મારી હેડ ગોવિંદભા નોખી હે ભલામણ. જો પલોઠી વાળું ને આટલું માણા ભેગું થઈ જતું હોય ને ઉભો થવું બધું વિખાઈ જતું હોય તો કંઈક તો મારા ઝંડા જોડીમાં હશે ને. કહો તો આપણે હાવ દુનિયાથી થાકી જઈને કોઈ જગ્યાએ એમ લાગે કે જગત જાકારા દે સગા ના દે સાથ દુનિયાથી થાકીને પછી છેલ્લે અહીંયા આવીને એમ કે હવે મને પેલો વારો લઈ લ્યો. શાંતિ રાખો એને બધી ખબર જ છે કોને શું આપવું છે યાર. સમસ્ત સમર્થ સનંદ